नमस्कार मित्रों, मिस्टर कोडिंग चैनल में आपनों बहुत बहुत स्वागत है। मित्रों, आ वीडियो में आप जोशू इन्वेंटरी और जीएसटी साथ वेचाणनु जे ट्रांजेक्शन होनी नोंद टेली में कई रीते करवी। मित्रों, अँ अमे मारो टेली सॉफ्टवेर शुरू कर दीदो है। अँ आप एज्युकेशन मोड में काम करवा, एज्युकेशन मोड ओपन करशू, कीबोर्ड में की प्रेस करशू अल्ट डबल्यू। डिफॉल्ट कंपनी मिस्टर कोडिंग लिमिटेड ओपन थाय शट कर देशों। शट करवा शॉर्टकट की अल्टर F1। कंपनी इन्फो में आई जासू, त्यां सिलेक्ट कंपनी पर आप सिलेक्शन राखी एंटर की प्रेस करशू एट्ले टेली में तैयार करेली तमाम कंपनी लिस्ट आवशे। तेमांथी मित्रों आप राधे इन्फोटेक सिलेक्ट करशू, कारण के अत्यार सुधी में इन्वेंटरी और जीएसटी साथेना जे ट्रांजेक्शन आप करेला है, एंट्री करेली है, ते राधे इन्फोटेक नी अंदर करेली है। माटे अहींया आपणे राधे इन्फोटेक सिलेक्ट करी एंटर की प्रेस करशू एट्ले अहींया राधे इन्फोटेक कंपनी ओपन थई गई है। हवे मित्रों आपणे जीएसटी और इन्वेंटरी साथ वेचाण करेलू होय तेना ट्रांजेक्शन आपणे अहींया शीखवाना छे। मित्रों, वेचाणना ट्रांजेक्शन जोता पहेला आपणे आपणी पासे केटली वस्तु अवेलेबल छे, केटलो स्टॉक अवेलेबल छे ते जोवो होय तो तेना माटे अहींया आपणे गेटवे ऑफ टेली नी अंदर अहींया नीचे आवी जशू स्टॉक समरी में, त्यां जई अने एंटर की प्रेस करशू एटले मित्रों अहींया लिस्ट आवशे। 12% जीएसटी वाली जे आइटम्स छे तेनी वेल्यू केटली छे, 18% जीएसटी वाली आइटम छे तेनी वेल्यू केटली छे, अने 5% जीएसटी वाली आइटम केटली छे अने तेनी वेल्यू अहींया सामे दर्शावशे। तो मित्रों, अहींया आपणे जे मेन ग्रुप तैयार करेलो हतो ते आ मेन ग्रुपनी आ लिस्ट बतावे छे। हवे मित्रों, आपणे दरेक आइटम वाइज आपणे तेनो स्टॉक अने तेनी वेल्यू जोवी होय तो मित्रों अहींया ऑप्शन छे F5 अने तेनी सामे लखेलुं छे आइटम वाइज, तो हूँ कीबोर्डमांथी की प्रेस करीश F5। तो मित्रों, आपणा धंधानी अंदर जेटली पण वस्तु पड़ेली छे ते तमाम वस्तुनु अहींया नाम आवशे, आ जग्याए तेनी क्वांटिटी हशे अने आ जग्याए मित्रों तेनो भाव हशे अने अहींया तेनी कुल वेल्यू हशे। हवे मित्रों, अहींया आपणे एक ज वस्तुनी खरीदी एक वखत वधारे अने अलग अलग भावे करेली होय तो अहींया जे रेटनु कॉलम छे त्यां तेनी एवरेज प्राइस बतावशे। उदाहरण तरीके मित्रों तमने समझाऊं, अहींया सेंडिस पेन ड्राइव छे 32 GB अने टोटल क्वांटिटी आपणे बिजनेस में पड़ेली छे 20 नंग अने तेनो भाव छे 512.50 रुपया। हवे त्यां जईने आपणे एंटर की प्रेस करशू एटले अहींया लिस्ट बतावशे के कया महिनानी अंदर, कया मंथनी अंदर आपणे सेंडिस पेन ड्राइव 32 GB परचेस करेली छे। तो अहीं एप्रिल महीनो छे, त्यां जई अने फरीथी आपणे एंटर की प्रेस करशू एटले एप्रिल महीनामां कई कई तारीखे आपणे 32 GB सेंडिस्कनी पेन ड्राइव परचेस करेली छे ते अहीं बतावशे। 10 क्वांटिटी छे ते 1 એપ્રિલના રોજ પરચેસ કરેલી હતી અને બીજી 10 ક્વોન્ટિટી છે તે 2 એપ્રિલના રોજ પરચેસ કરેલી હતી। હવે આ જે પહેલું ટ્રાન્ઝેક્શન છે કે જેમાં 10 32 GB સેન્ડિસ્ક પેન ડ્રાઈવ પરચેસ કરી લીધી તેનો ભાવ આપણે જાણવો હોય તો ત્યાં જઈને એન્ટર કી પ્રેસ કરશું તો અહીંયા આપણે જે એન્ટ્રી કરેલી હતી તેમાં 10 નંગ 550 રૂપિયાના ભાવે પરચેસ કરેલી હતી। એસ્કેપ કી પ્રેસ કરશું અને ફરીથી આપણે અહીંયા સ્ટોક આઇટમમાં આવી જશું। નીચે જે બીજું ટ્રાન્ઝેક્શન છે તે પેન ડ્રાઈવ આપણે સત્યમ ઇન્ફોટેક પાસેથી પરચેસ કરી લીધી, ત્યાં જઈ અને એન્ટર કી પ્રેસ કરશું એટલે અહીંયા બતાવશે સેન્ડિસ્ક પેન ડ્રાઈવ અને તે હતી 475ના ભાવની। એસ્કેપ કી પ્રેસ કરી બહાર આવતા રહેશું તો મિત્રો અહીંયા આપણે એક જ પ્રકારની પેન ડ્રાઈવ બે અલગ અલગ ભાવે પરચેસ કરેલી છે। એસ્કેપ કી પ્રેસ કરીને બહાર આવી જશું તો મિત્રો અહીંયા જે ભાવ બતાવે છે તે એવરેજ પ્રાઇસ બતાવે છે, એટલે કે જે આપણે 550 અને 475ના ભાવે જે લીધી હતી તે બંનેનો જો આપણે એવરેજ કાઢીએ તો તે 512.50 રૂપિયા થાય। તો આ જે ભાવ છે તે એવરેજ પ્રાઇસ બતાવે છે। તો મિત્રો આ રીતે આપણે અહીંયા દરેક આઇટમની જે આ પડતર કિંમત છે કે આપણે કેટલા ભાવે પરચેસ કરેલી છે તે અહીંયા બતાવશે અને અહીંયા હાલ આપણા ધંધાની અંદર કેટલા નંગ પડેલા છે તે અહીંયા બતાવશે। તો હવે મિત્રો આપણે એસ્કેપ કી પ્રેસ કરી ગેટવે ટેલીમાં આવી જઈએ અને હવે આપણે ટ્રાન્ઝેક્શન જોઈએ। મિત્રો, આપણું પહેલું ટ્રાન્ઝેક્શન છે રાજુભાઈને નીચે મુજબની વસ્તુનું વેચાણ કરેલ છે। મિત્રો, આપણે બિલ નંબર 1 છે, ઇન્વોઇસ ડેટ 1/5/2020 છે અને આપણે 16 GB 32 GB અને 64 GB સેન્ડિસ્ક પેન ડ્રાઈવ વેચેલી છે અને આ બિલ છે તે 5% જીએસટી વાળું બિલ છે, માટે તેમાં 2.5% CGST અને 2.5% SGST લાગશે। હવે મિત્રો આપણે આ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી કરીએ, ગેટવે ટેલીમાં આવી જશું, ત્યાં આપણે મિત્રો એકાઉન્ટિંગ વાચર ઉપર જઈને એન્ટર કી પ્રેસ કરશું। મિત્રો, આ વેચાણનું ટ્રાન્ઝેક્શન છે એટલે આપણે સેલ્સ વાઉચરમાં એન્ટ્રી કરશું। સેલ્સ વાઉચર ઓપન કરવા માટેની શોર્ટકટ કી F8। અહીંયા આપણું સેલ્સ વાઉચર ઓપન થઈ ગયું છે। મિત્રો, આપણે રેફરન્સ નંબર દાખલ કરવો હોય તો કરી શકીએ છીએ, આપણા જે બિલ નંબર છે તે જ આપણે રેફરન્સ નંબર તરીકે દાખલ કરી દઈશું। મિત્રો, આપણા બિલની જે તારીખ છે તે 1/5/2020 છે તો અહીંયા આપણે ડેટ સેટ કરવા માટે શોર્ટકટ કી F2
डेट सेट कर देशु 1/5/2020। एंटर की प्रेस करशु। पार्टी नाम मित्रों राजू भाई ने अपने माल वेचेल हो तो अँ पार्टी लेजर हजी सुधी राजू भाई लेजर हजी सुधी तैयार करेलो नहीं तो अँ राजू भाई लेजर आप तैयार करव पड़ से। अँ थी राजू भाई लेजर क्रिएट करवा अल्टर सी अँ लेजर नाम आपी देशु राजू भाई एकाउंट। एंटर की प्रेस करशु। मित्रों राजू भाई ने अपने माल वेचीए छे माटे ते सनरी डेबिटर कहवा से तो अँ लिस्ट ऑफ ग्रुप में अपने सिलेक्ट करशु सनरी डेबिटर। एंटर की प्रेस करशु। मेंटेन बिल बे बिल यस राखशु। बाकी ना ऑप्शन छे ए डिफॉल्ट राखशु। एंटर की प्रेस करशु। छेल्ले सुधी जता रहेशु। अहीं ज्यारे मित्रों टैक्स रजिस्ट्रेशन की डिटेल पूछे त्यारे तमे त्यां तेनी जीएसटी की डिटेल दाखिल कर सको। न दाखल करवी हो तो अहीं वॉर्निंग आवशे। ते वॉर्निंग ने एक्सेप्ट करवा माटे कोईपण की प्रेस करी एक्सेप्ट थई जशे। त्यारबाद मित्रों एंटर की प्रेस करीने छेल्ले सुधी जता रहेशु अने आ लेजर क्रिएट करवा माटे एक्सेप्ट माटे पूछे त्यारे एंटर की अथवा वाई की प्रेस करीने आपणे एक्सेप्ट करशु। तो मित्रों अहीं राजू भाई नुं एकाउंट तैयार थई गयुं छे। त्यारबाद मित्रों अहीं कोई डिस्पेच डिटेल होय तो तमे अहीं दाखल करी सको। आ डिस्पेच डिटेल दाखल न करवी होय अने अहींथी ज आ इन्फॉर्मेशन ने एक्सेप्ट करवी होय तो कंट्रोल ए। त्यारबाद मित्रों आपणे अहीं एंटर की प्रेस करी अने सेल्स लेजर नी सेल्स लेजर पासे आवी जशु। मित्रों आ आपणुं जे वेचाण छे ते वेचाण 5% जीएसटी वाळुं वेचाण छे अने अहीं आपणे हजी सुधी कोई सेल्स लेजर तैयार करेल नथी तो अहीं आपणे सेल्स लेजर 5% जीएसटी वाळुं तैयार करवुं पड़शे। तो अहींथी ज नवुं एकाउंट क्रिएट करवा माटे अल्टर सी नाम आपी देशुं सेल्स एकाउंट एट 5% जीएसटी। एंटर की प्रेस करशु। लिस्ट ऑफ ग्रुप में आप सिलेक्ट करशु सेल्स एकाउंट। एंटर की प्रेस करशु। इन्वेंटरी वेल्यू अफेक्टेड यस राखशु। एंटर की प्रेस करशु। टाइप ऑफ लेजर नॉट एप्लिकेबल राखशु। जीएसटी एप्लिकेबल सेट और अल्टर जीएसटी यस करी एंटर की प्रेस करशु। डिस्क्रिप्शन दाखल करवी तो करी शको छो। न दाखल करवी तो ब्लेंक राखी एंटर की प्रेस करशु। एचएसएन कोड ब्लेंक राखी एंटर की प्रेस करशु। नेचर ऑफ ट्रांजेक्शन मित्रों मित्रों आज सेल्स एकाउंट है तेमा आपणे राज्यनी अंदर अने 5% जीएसटी वाला ट्रांजेक्शन नी एंट्री करवाना छे माटे अहींया आपणे सेल्स टेक्सेबल सिलेक्ट करशु। एंटर की प्रेस करशु। इंटीग्रेटेड टैक्स 5 राखशु अने सेंट्रल अने स्टेट जीएसटी 80% राखशु। एंटर की प्रेस करशु। लेजर क्रिएशन में आवी जशु। टाइप ऑफ सप्लायमां गुड सिलेक्ट करशु। एंटर की प्रेस करशु। छेल्ले सुधी जता रहेशु अने एक्सेप्ट माटे पूछे त्यारे वाई की प्रेस करीने एक्सेप्ट करशु। हवे मित्रों अहीं आपणे जे वस्तुनું વેચાણ કરેલું છે તે અહીંયા આપણે સિલેક્ટ કરવાનું રહેશે। મિત્રો આપણું જે પહેલી આઇટમ છે તે સેન્ડિસ્ક પેન ડ્રાઈવ 16GB છે તો હું અહીંયા કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ એસ। એસથી શરૂ થતી તમામ આઇટમ હાઇલાઇટ થઈ જશે। તેમાં મિત્રો અહીંયા ડાબી બાજુ આઇટમનું નામ અને સામે તેની અવેલેબલ ક્વોન્ટિટી દર્શાવેલી છે। તો મિત્રો અહીંયા આપણે 16GB પેન ડ્રાઈવ સિલેક્ટ કરી એન્ટર કી પ્રેસ કરશું। કેટલી ક્વોન્ટિટીનું વેચાણ કરેલું છે 3 ક્વોન્ટિટી અને મિત્રો આપણે કયા ભાવની વેચેલી છે તો અહીંયા આપણે ભાવ છે 350 રૂપિયા। ત્યારબાદ મિત્રો અહીંયા જે યુનિટ છે તે આપણે નંગ સિલેક્ટ કરેલું હતું માટે તે એમનેમ જ રાખશું। એન્ટર કી પ્રેસ કરશું। નેક્સ્ટ લાઇનમાં આવી જશું। બીજી આઇટમ મિત્રો હતી સેન્ડિસ્ક પેન ડ્રાઈવ 32GB। સેન્ડિસ્ક પેન ડ્રાઈવ 32GB આપણે સિલેક્ટ કરશું। એન્ટર કી પ્રેસ કરશું। તે હતી મિત્રો 2 નંગ આપણે વેચેલી છે અને તે આપણે 580 રૂપિયાના ભાવે વેચેલી હતી। એન્ટર કી પ્રેસ કરશું। 64GB પેન ડ્રાઈવ 64GB પેન ડ્રાઈવ સિલેક્ટ કરશું। એન્ટર કી પ્રેસ કરશું અને તે આપણે 1 નંગનું વેચાણ કરેલું છે અને તે આપણે 725 રૂપિયાના ભાવે વેચેલી છે। ફરીથી એન્ટર કી પ્રેસ કરશું। નેક્સ્ટ લાઇનમાં આવી જશું। ફરીથી એન્ટર કી પ્રેસ કરશું એટલે અહીંયા જે સબ ટોટલ આવે છે તેની બહાર આવી જશું। હવે મિત્રો અહીંયા આપણે વેચાણ માટેના સી જીએસટી અને એસ જીએસટીના લેજર સિલેક્ટ કરવા પડશે તો અહીંયા મિત્રો હું કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ એસ તો અહીંયા એસથી શરૂ થતા તમામ લેજર હાઇલાઇટ થઈ જશે। હવે મિત્રો અહીંયા એસ જીએસટીનું એકાઉન્ટ છે પણ તે પરચેસ માટેનું છે તો અહીંયા આપણે સેલ્સ માટેનું એસ જીએસટી અને સી જીએસટી એકાઉન્ટ તૈયાર કરવું પડશે તો અહીંથી જ એકાઉન્ટ તૈયાર કરવા માટે અલ્ટર સી અહીંયા આપણે નામ આપી દેશું એસ જીએસટી ઓન સેલ્સ એટ 2.5%। એન્ટર કી પ્રેસ કરશું। લિસ્ટ ઓફ ગ્રુપમાં ડ્યુટી એન્ડ ટેક્સ એન્ટર કી પ્રેસ કરશું। ટાઈપ ઓફ ડ્યુટી જીએસટી એસ જીએસટી છે માટે સ્ટેટ ટેક્સ પર્સન્ટેજ ઓફ કેલ્ક્યુલેશન 2.5। એન્ટર કી પ્રેસ કરશું। રાઉન્ડિંગ મેથડ નોટ એપ્લિકેબલ રાખશું। એન્ટર કી પ્રેસ કરશું। છેલ્લે સુધી જતા રહેશું એક્સેપ્ટ કરવા માટે ફરીથી એન્ટર કી પ્રેસ કરશું। તો મિત્રો અહીંયા એસ જીએસટી તૈયાર થઈ ગયું છે અને અહીંયા 80% લેખે એસ જીએસટી પણ તેની જાતે કેલ્ક્યુલેટ થઈને આવી ગયો છે। ફરીથી એન્ટર કી પ્રેસ કરશું। હવે મિત્રો આપણે સી જીએસટી ઓન સેલ્સનું એકાઉન્ટ તૈયાર કરશું। અહીંયા હું કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ અલ્ટર સી નામ આપી દેશું સી જીએસટી ઓન સેલ્સ એટ 2.5%। એન્ટર કી પ્રેસ કરશું। લિસ્ટ ઓફ ગ્રુપ ડ્યુટી એન્ડ ટેક્સ એન્ટર કી પ્રેસ કરશું। ટાઈપ ઓફ ડ્યુટી જીએસટી એન્ટર કી પ્રેસ કરશું। સેન્ટ્રલ ટેક્સ એન્ટર કી
2.5 एंटर की राउंडिंग मेथड नॉट एप्लीकेबल एंटर एंटर ने एंटर। तो अहीं मित्रों सीजीएसटी ऑन सेल्स आपणे क्रिएट थई गयुं छे अने अहीं तेनी अमाउंट पण जाते कैलक्युलेट थईने આવી ગઈ છે। અહીંથી મિત્રો ફરીથી એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહેશું અને આ ટ્રાન્ઝેક્શન સેવ કરવા માટે એક્સેપ્ટ પોઈન્ટ પૂછે ત્યારે ફરીથી એન્ટર કી અથવા વાય કી પ્રેસ કરીને સેવ કરશું। તો આ રીતે મિત્રો આપણે પ્રથમ સેલ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી કરી। હવે મિત્રો આપણે નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન જોઈએ। યોગેશને નીચે મુજબની વસ્તુનું વેચાણ કરેલ છે, તેના બિલ નંબર 2 છે, ઇન્વોઇસ ડેટ 1/5/2020 છે અને તેમાં મિત્રો આપણે વેસ્ટર્ન ડિજિટલ હાર્ડ ડિસ્ક 1 TB 2 નંગ અને સિગેટ હાર્ડ ડિસ્ક 500 GB 1 નંગનું વેચાણ કરેલું છે। મિત્રો આ જે ટ્રાન્ઝેક્શન છે તે 18% જીએસટી વાળું છે, માટે તેમાં 9% સીજીએસટી અને 9% એસજીએસટી લાગુ પડશે। હવે મિત્રો આપણે આ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી ટેલીની અંદર કરીએ। ફરીથી આપણે ટેલીમાં આવી જશું। સેલ્સ વાઉચરની અંદર આપણે ડેટ સેટ કરવા માટે F2 ડેટ આપણે સેટ કરશું 1/5/2020 એન્ટર કી પ્રેસ કરશું। રેફરન્સ નંબરમાં 2 દાખલ કરી દેશું કારણ કે આપણે બિલ નંબર 2 છે એટલા માટે। એન્ટર કી પ્રેસ કરશું। યોગેશભાઈને માલ વેચેલો છે, અહીંયા યોગેશભાઈનું લેજર સિલેક્ટ કરવું પડશે, પરંતુ હજી સુધી આપણે યોગેશભાઈનું લેજર તૈયાર કરેલું નથી, માટે અહીંયા યોગેશભાઈનું લેજર આપણે ક્રિએટ કરી લઈશું। અહીંથી જ લેજર ક્રિએટ કરવા માટે અલ્ટર સી નામ આપી દેશું, યોગેશભાઈ એકાઉન્ટ, એન્ટર કી પ્રેસ કરશું। મિત્રો યોગેશભાઈને આપણે માલ વેચેલો છે, માટે અહીંયા લિસ્ટ ઓફ ગ્રુપમાં સિલેક્ટ કરશું સન્ડ્રી ડેબિટર, એન્ટર કી પ્રેસ કરશું। મેન્ટેન બિલ બાય બિલ યસ રાખશું, બાકીના તમામ ઓપ્શન ડિફોલ્ટ રાખશું, છેલ્લે સુધી જતા રહેશું। અહીંયા જ્યારે જીએસટી રજિસ્ટ્રેશન પૂછે ત્યારે આપણે રેગ્યુલર કમ્પોઝિશન કન્ઝ્યુમર કે અનરજિસ્ટર સિલેક્ટ કરવું પડશે। મિત્રો આ ડિટેલ તમારે જેને આપણે માલ વેચીએ છીએ તેની પાસેથી જાણી લેવાની રહેશે। તો અહીંયા આપણે અત્યારે રેગ્યુલર સિલેક્ટ કરી છીએ। જીએસટીની વોર્નિંગ એક્સેપ્ટ કરવા માટે કોઈ પણ કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહેશું, એક્સેપ્ટ કરીને આ લેજર તૈયાર કરશું। ત્યારબાદ મિત્રો અહીંયા ડિસ્પેચ ડિટેલ પૂછશે, એન્ટર કરવી તો કરી શકો છો, ન કરવી હોય અહીંથી જ એક્સેપ્ટ કરવી તો કંટ્રોલ એ। ત્યારબાદ મિત્રો આપણે સેલ્સ લેજર સિલેક્ટ કરવાનું રહેશે। મિત્રો આ જે આપણું વેચાણ છે તે 18% વાળું વેચાણ છે અને હજી સુધી આપણે અહીંયા 18% જીએસટી વાળું વેચાણનું લેજર તૈયાર કરેલ નથી, તો આપણે તે તૈયાર કરવું પડશે। તો અહીંથી જ ક્રિએટ કરવા માટે અલ્ટર સી નામ આપી દેશું, સેલ્સ એકાઉન્ટ એટ 18% જીએસટી, એન્ટર કી પ્રેસ કરશું। લિસ્ટ ઓફ ગ્રુપમાં સેલ્સ એકાઉન્ટ, એન્ટર કી પ્રેસ કરશું, બાકીના તમામ ઓપ્શન ડિફોલ્ટ રાખશું, જીએસટી એપ્લિકેબલ સેટ ઓર અલ્ટર જીએસટી ડિટેલ યસ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, ડિસ્ક્રિપ્શન અને એચએસએન કોડ બ્લેન્ક રાખશું, એન્ટર કી પ્રેસ કરશું। મિત્રો આ સેલ્સ લેજરમાં આપણે રાજ્યની અંદરના જે વેચાણ થતા હોય તેની જ એન્ટ્રી કરવાના છીએ, માટે અહીંયા નેચર ઓફ ટ્રાન્ઝેક્શનમાં સિલેક્ટ કરશું સેલ્સ ટેક્સેબલ, એન્ટર કી પ્રેસ કરશું, ઇન્ટિગ્રેટેડ ટેક્સમાં આપણે 18 દાખલ કરશું, સેન્ટ્રલ અને સ્ટેટમાં 9, એન્ટર કી પ્રેસ કરશું। ફરીથી લેજર ક્રિએશનમાં આવી જશું, ટાઈપ ઓફ સપ્લાય ગુડ્સ, એન્ટર કી અને એન્ટર કી। તો મિત્રો અહીંયા સેલ્સ એકાઉન્ટ 18% જીએસટી વાળું તૈયાર થઈ ગયું છે અને તે આપણે સિલેક્ટ કરી લીધું છે। ત્યારબાદ મિત્રો આપણે જે વસ્તુનું વેચાણ કરેલું હતું તેમાંથી પહેલી વસ્તુ હતી તે વેસ્ટર્ન ડિજિટલ હાર્ડડિસ્ક 1 TB, તો અહીંયા 1 TB વેસ્ટર્ન ડિજિટલ હાર્ડડિસ્ક સિલેક્ટ કરી લઈશું, એન્ટર કી પ્રેસ કરશું। 2 નંગનું આપણે વેચાણ કરેલું હતું, તો અહીંયા ક્વોન્ટિટીમાં દાખલ કરશું 2 અને તેનો ભાવ આપણે મિત્રો આપેલો હતો 3600 રૂપિયા, તો અહીંયા એન્ટર કી પ્રેસ કરીને 3600 દાખલ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, અમાઉન્ટમાં આવી જશું, ફરીથી એન્ટર કી પ્રેસ કરીને નેક્સ્ટ લાઇનમાં આવી જશું। ત્યારબાદ મિત્રો આપણે બીજી આઇટમ વેચેલી હતી સિગેટ હાર્ડ ડિસ્ક 500 GB, તો અહીંયા હું કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ SE, તો SEથી શરૂ થતી આઇટમ હાઇલાઇટ થઈ જશે, તેમાં મિત્રો આપણે સિલેક્ટ કરશું સિગેટ હાર્ડ ડિસ્ક 500 GB, એન્ટર કી પ્રેસ કરશું, ક્વોન્ટિટી આપણે સિલેક્ટ કરશું 1, એન્ટર કી પ્રેસ કરશું, 3500ના ભાવે વેચેલ હતી એટલે અહીંયા દાખલ કરશું 3500, એન્ટર કી પ્રેસ કરશું, ફરીથી એન્ટર કી પ્રેસ કરીને અમાઉન્ટમાં આવી જશું અને ફરીથી એન્ટર કી પ્રેસ કરશું એટલે નેક્સ્ટ લાઇનમાં આવી જશું। હવે મિત્રો આપણે અન્ય કોઈ આઇટમનું વેચાણ કરેલું નથી એટલે ફરીથી એન્ટર કી પ્રેસ કરી અહીંયા જે સબ ટોટલ છે તેની બહાર આવી જશું। હવે મિત્રો આપણે 18% જીએસટી સાથે વેચાણ કરેલું છે, માટે 9% સીજીએસટી, 9% એસજીએસટી વાળું એકાઉન્ટ તૈયાર કરવું પડશે। તો અહીંથી જ એકાઉન્ટ ક્રિએટ કરવા માટે અલ્ટર સી અહીંયા નામ આપી દઈશું, સીજીએસટી ઓન સેલ્સ એટ 9%, એન્ટર કી પ્રેસ કરશું, લિસ્ટ ઓફ ગ્રુપમાં ડ્યુટી એન્ડ ટેક્સ સિલેક્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, જીએસટી સેન્ટ્રલ ટેક્સ પર્સન્ટેજ ઓફ કેલ્ક્યુલેશન 9%, એન્ટર કી, નોટ એપ્લિકેબલ એન્ટર એન્ટર ને એન્ટર। તો અહીંયા મિત્રો સીજીએસટીની અમાઉન્ટ કેલ્ક્યુલેટ થઈને આવી ગઈ છે, એન્ટર કી પ્રેસ કરશું। હવે મિત્રો એસજીએસટીનું એકાઉન્ટ ક્રિએટ કરશું, અલ્ટર સી નામ આપી દેશું, એસજીએસટી ઓન સેલ્સ એટ 9%, એન્ટર કી પ્રેસ કરશું, ડ્યુટી એન્ડ ટેક્સીસ, જીએસટી સ્ટેટ ટેક્સ પર્સન્ટેજ 9, એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જઈ એક્સેપ્ટ કરશું અને મિત્રો અહીંયા એસજીએસટીની અમાઉન્ટ કેલ્ક્યુલેટ થઈને આવી ગઈ છે, એન્ટર કી પ્રેસ કરશું,
છેલ્લે સુધી જતા રહેશું અને એક્સેપ્ટ કરીને આ ટ્રાન્ઝેક્શન સેવ કરીશું। તો મિત્રો આ રીતે આપણે આપણા બીજા ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી કરી। હવે મિત્રો આપણું ત્રીજું ટ્રાન્ઝેક્શન છે, મુંબઈમાં આશુતોષને નીચે મુજબની વસ્તુનું વેચાણ કરેલ છે। મિત્રો આ આપણે ટ્રાન્ઝેક્શન આપણા રાજ્યની બહારનું ટ્રાન્ઝેક્શન છે, માટે આપણે તેની એન્ટ્રી તે મુજબની કરવાની રહેશે। મિત્રો આપણું બિલ નંબર છે 3, ઇન્વોઇસ ડેટ છે 2/5/2020, વસ્તુનું જે વેચાણ કરેલું હતું તેમાં સેન્ડિસ પેન ડ્રાઈવ 32 GB અને કિંગસ્ટોન પેન ડ્રાઈવ 64 GB। અને મિત્રો આ જે ટ્રાન્ઝેક્શન છે તે 5% GST વાળું છે, રાજ્યની બહારનું ટ્રાન્ઝેક્શન છે માટે અહીંયા 5% આપણે IGST લગાડેલો છે। મિત્રો હવે આપણે આ જે IGST વાળું ટ્રાન્ઝેક્શન છે તેની એન્ટ્રી કરીએ। મિત્રો ફરીથી આપણે ટેલીમાં આવી જશું, રેફરન્સ નંબર દાખલ કરશું 3, કારણ કે આપણા બિલ નંબર છે 3। મિત્રો ડેટ હતી 2/5/2020, તો અહીંયા ડેટ સેટ કરશું। ડેટ સેટ કરવા માટેની શોર્ટકટ કી F2, ડેટ એન્ટર કરશું 2/5/2020, એન્ટર કી પ્રેસ કરશું। પાર્ટીના નામમાં મિત્રો સિલેક્ટ કરશું આપણે આશુતોષ એકાઉન્ટ, તો અહીંયા આશુતોષનું લેજર છે નહીં, ક્રિએટ કરવું પડશે। અલ્ટર સી નામ આપી દેશું આશુતોષ એકાઉન્ટ, એન્ટર કી પ્રેસ કરશું। સનરી ડેબિટર, એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહેશું। મિત્રો જ્યારે રાજ્યની બહારનું ટ્રાન્ઝેક્શન હોય ત્યારે મિત્રો તે લેજરનું આપણે સ્ટેટ સિલેક્ટ કરવું પડશે, તો અહીંયા મિત્રો સ્ટેટ સિલેક્ટ કરશું મહારાષ્ટ્ર, સિલેક્ટ કરી એન્ટર કી પ્રેસ કરશું, ફરીથી એન્ટર કી પ્રેસ કરશું। અને અહીંયા મિત્રો આપણે જીએસટીની ડિટેલમાં આવી જશું, રજિસ્ટ્રેશન ટાઈપ રેગ્યુલર સિલેક્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જે એને એક્સેપ્ટ કરશું। હવે મિત્રો અહીંયા ડિસ્પેચ ડિટેલ પૂછે છે, દાખલ કરવી હોય તો કરી શકો છો, ન દાખલ કરવી હોય તો કંટ્રોલ એ। ત્યારબાદ મિત્રો અહીંયા સેલ્સ લેજર આપણે સિલેક્ટ કરવાનું છે। મિત્રો આ આપણું રાજ્યની બહારનું વેચાણ છે, એટલે આપણે અહીંયા ફરીથી નવું સેલ્સ લેજર તૈયાર કરશું IGST વાળું, તો અહીંયા હું કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ અલ્ટર સી, નામ આપી દઈશું સેલ્સ એકાઉન્ટ એટ 5% IGST, એન્ટર કી પ્રેસ કરશું, લિસ્ટ ઓફ ગ્રુપમાં સેલ્સ એકાઉન્ટ સિલેક્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, ટાઈપ ઓફ લેજર નોટ એપ્લિકેબલ GST, એપ્લિકેબલ સેટ ઓર અલ્ટર GST યસ, એન્ટર કી પ્રેસ કરશું, ડિસ્ક્રિપ્શન અને HSN બ્લેન્ક રાખશું, નેચર ઓફ ટ્રાન્ઝેક્શન મિત્રો મિત્રો આ જે સેલ્સ એકાઉન્ટ છે તેમાં આપણે રાજ્યની બહારની જે વેચાણ હોય તેની એન્ટ્રી કરવાની છે, માટે અહીંયા નેચર ઓફ ટ્રાન્ઝેક્શનમાં સિલેક્ટ કરશું ઇન્ટર સ્ટેટ ટેક્સેબલ, માટે અહીંયા આપણે સિલેક્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું અને ઇન્ટિગ્રેટેડ ટેક્સ આપણે દાખલ કરશું 5%, એન્ટર કી પ્રેસ કરશું, એક્સેપ્ટ કરશું, ટાઈપ ઓફ સપ્લાય ગુડ્સ, એન્ટર કી અને એક્સેપ્ટ। હવે મિત્રો આપણે વસ્તુનું જે વેચાણ કરેલું હતું તે સેન્ડિસ પેન ડ્રાઈવ 32 GB છે, તો અહીંયા આપણે કીબોર્ડમાંથી હું કી પ્રેસ કરીશ એસથી શરૂ થઈ તમામ આઇટમ હાઇલાઇટ થઈ જશે, તેમાં સિલેક્ટ કરશું સેન્ડિસ પેન ડ્રાઈવ 32 GB, એન્ટર કી પ્રેસ કરશું, 3 નંગ વેચેલ છે, 580 રૂપિયાના ભાવના વેચેલ છે, એન્ટર કી પ્રેસ કરશું, ફરીથી એન્ટર કી પ્રેસ કરી અને નેક્સ્ટ લાઇનમાં આવી જશું। બીજી જે વસ્તુ વેચેલ છે તે મિત્રો કિંગસ્ટોન પેન ડ્રાઈવ વેચેલ છે, તો અહીંયા આપણે મિત્રો સિલેક્ટ કરશું કિંગસ્ટોન પેન ડ્રાઈવ 64 GB, એન્ટર કી પ્રેસ કરશું, 2 નંગ વેચેલ છે, એન્ટર કી પ્રેસ કરશું, અમાઉન્ટ દાખલ કરી દેશો 750 રૂપિયા, એન્ટર કી પ્રેસ કરશું અને નેક્સ્ટ લાઇનમાં આવી જશું। હવે મિત્રો અહીંયા આપણે બે જ વસ્તુનું વેચાણ કરેલું છે, માટે અહીંયા ફરીથી એન્ટર કી પ્રેસ કરી અને અહીંયા જે સબ ટોટલ છે તેની બહાર આવી જશું। હવે મિત્રો આપણે અહીંયા IGST ઓન સેલ્સવાળું એકાઉન્ટ સિલેક્ટ કરવું પડશે, જે હજી સુધી આપણે તૈયાર કરેલું નથી, તો અહીંથી જ નવું એકાઉન્ટ ક્રિએટ કરવા માટે અલ્ટર સી નામ આપી દેશું IGST ઓન સેલ્સ એટ 5%, એન્ટર કી પ્રેસ કરશું, લિસ્ટ ઓફ ગ્રુપમાં ડ્યુટી એન્ડ ટેક્સ સિલેક્ટ કરશું, GST, ઇન્ટિગ્રેટેડ ટેક્સ 5%, એન્ટર કી નોટ એપ્લિકેબલ, એન્ટર. તો મિત્રો અહીંયા જે IGST ની જે અમાઉન્ટ છે તેની જાતે કેલ્ક્યુલેટ થઈને આવી ગઈ છે, એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહેશું, એક્સેપ્ટ કરીને આ ટ્રાન્ઝેક્શન સેવ કરશું। તો આ રીતે મિત્રો ટેલીની અંદર GST અને ઇન્વેન્ટરી સાથેનું જે વેચાણ હોય તેની એન્ટ્રી આપણે કરી શકશું। તો મિત્રો આ તમામ ટ્રાન્ઝેક્શનની તમે પ્રેક્ટિસ કરી લો, જેથી કરીને તમને વેચાણ સમયે ઇન્વેન્ટરી અને GST સાથે એન્ટ્રી કઈ રીતે કરવી તે તમને એકદમ સરળતાથી સમજાઈ જાય। મિત્રો આ જે ટ્રાન્ઝેક્શન છે તેની પ્રેક્ટિસ કરવા માટે આ જે PDF ફાઇલ છે તેને ડાઉનલોડ કરવા માટેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને પ્રેક્ટિસ કરી શકશો। મિત્રો આ સિવાય તમને સેલ્સ વાઉચર માટેના કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ મુશ્કેલી હોય તો અમને કોમેન્ટમાં જણાવો, જેનું અમે તમને જરૂરથી સોલ્યુશન આપશું। મિત્રો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ।